गुड मॉर्निंग हाय स्टूडेंट, केम छो? मजा में ने? आज आप धोरण 9 विज्ञान अने टेक्नोलॉजी चैप्टर 12 ध्वनि अगौना लेक्चर में आप चर्चा करी गया था कि ध्वनिना तरंगों कंप विस्तार कैपेसिटर तरंग लंबाई अने तरंगनु श्रृंग केटला शून्यवकाश में ध्वनिनु प्रसरण थतु नथी पछी एना एसआई एकमो पण जोया हता के ध्वनि ने तरंग लंबाईनो जे एकम छे ए एसआई एकम छे एने हर्ट्ज एटले के एच झेड संज्ञा वडे आपणे दर्शावीए छीए। त्यारबाद ते ध्वनिनु विक्षोभन कई रीते थाय छे एना विशे आपणे अत्यारे चर्चा करवाना छे। ओकेटना वायोलिन तथा वासळी एक साथे वगाडवामां आवे छे। बन्ने ध्वनि एक ज माध्यम में गति करी आपणा कान सुधी पहोंची जाय छे। स्रोत ने ध्यान में सीधा लीधा सिवाय उपरोक्त ध्वनि समान वेगथी की गति करे छे, परंतु ध्वनिओ आपणे सांभळी शकीए छे जुदा जुदा। आनुं कारण ए छे के ध्वनिना गुणधर्मो छे। कोई उत्सर्जित ध्वनि आवृत्तिनुं आपणुं मस्तिष्क केवुं छे तेनुं अर्थघटन करे छे, एटले के एने आपणे पीच कहीए छीए। कोई स्त्रोतना कंपन जेटली झड़पथी थाय छे एटले के आवृत्ति तेटली ज वधारे होय तथा तेनी पीच पण वधारे होय छे। तेवी ज रीते ध्वनिनी पीच ओछी होय तेनी आवृत्ति पण ओछी होय छे। अहीं आकृतिमां बताव्या छे नीचा पीचनी ध्वनिना तरंगो एटले के तरंग विक्षोभन अने एनो टाइमिंग समय। हवे तरंग विक्षोभन ने एनो टाइमिंग अहीं ओछू थाय छे एटले के नीचा तावा पीचवाड़ा छे। अहीं ऊंचा पीचवाड़ा ध्वनिना तरंगो अहीं आकृतिमां तमे जोई शको छो। ध्वनिनी प्रबळता अथवा मुद्दतो तेना कंप विस्तारथी जाणी शकाय छे। जो कोई टेबल पर धीरेथी मूको पारो तो तमने एनुं मृत ध्वनि संभळाशे, एटले मृत एटले के सामान्य, कारण के आपणे ओछी ऊर्जानो ध्वनिना तरंगो उत्पन्न करीए छीए। परंतु जो टेबल पर जोरथी मूको मारवामां आवे तो आपणने प्रबळ ध्वनि संभळाय छे। शुं तमे एवुं कही शको छो कि प्रबळ ध्वनि लांबा अंतर सुधी जई शके छे? कारण के तेनी साथे संकळायेल ऊर्जा वधारे होय छे, है ना? नॉर्मल आपणे धक्को मारीए अने जोरथी मूको मारीए एनामां बन्नेमां ध्वनिनो डिफरन्स जोवा मळे छे। केम के जोरथी मूको मारवाથી એ લાંબા સમય સુધી જાય છે, કેમ કે એમાં ઊર્જા સમાયેલી હોય છે। ध्वनि उत्पादन ना स्त्रोत माथी निकले बाद ध्वनिना तरंगों फैलाई जाए छे। स्त्रोत थी दूर दूर जता तेमनो कंप विस्तार प्रबलता बन्ने घटती जाए छे, है ना? मृदु ध्वनि छे अहींया अने प्रबल ध्वनि बन्नेनो डिफरन्स अहींया तमने बन्ने आकृति में तमने डिफरन्स जोवा मळशे। तरंग विक्षोभन छे एनो टाइमिंग छे अने अहींया मृदु ध्वनि छे, अहींया प्रबल ध्वनि छे, तो बन्नेमां डिफरन्स जोवा मळे छे। मृदु ध्वनिनो कंप विस्तार ओछो तथा प्रबलता ध्वनि वधारे होय छे। ध्वनिनी गुणवत्ता अथवा ध्वनिनी लाक्षणिकता आपणे सामान्य पीच अथवा तीव्रता द्वारा दर्शावी छे। एकबीजाथी जुदा पाड़वाथी क्षमता आपे छे। ध्वनि सुखद अनुभव आपे छे, तेनी गुणवत्ता वधु सारी छे। एक आवृत्ति द्वारा ट्रेनने टोन कहे छे। आवृत्ति धरावता ध्वनिने आपणे टोन कहीए छीए। अनेक आवृत्तिओना मिश्रणथी उत्पन्न थता आपणे स्वर कहीए छीए। सांभळवा माटे कर्णप्रिय होय छे ध्वनिने, तो घोंघाट कर्णप्रिय होतो नथी, क्योंकि म्यूजिक सांभळवा माटे आपणे सુખદ અનુભવ કે આપણા કર્ણપ્રિય પર કર્ણપ્રિય પર રહેલું હોય છે કે આપણે ઘોંઘાટ માટે આપણે કર્ણને એટલે કે કાનને આપણે સાંભળવાનું ગમતું નથી ઘોંઘાટ, અને મ્યુઝિક આપણને એટલે કે આપણને સારું ફીલ કરાવે છે। તરંગ લંબાઈ એક બિંદુ જેમ કે સંગનન અને વિંગનન દ્વારા એકમ સમયમાં કાપેલ અંતરનો તરંગ વેગ કહે છે। એની ડેફિનેશન છે કે એકમ સમયમાં જે કાપેલ સંગનન કે વિંગનન દ્વારા અંતરને આપણે તરંગનું વેવ કહીએ છીએ। એનું અહીંયા ફોર્મ્યુલા બતાવી છે, વેગ ઇઝ ઇક્વલ ટુ અંતર અપોન સમય, એટલે કે અહીંયા બતાવ્યું છે યુ ઇઝ ઇક્વલ ટુ લેમડા અપોન ટી। અહીંયા સૂત્ર છે વેગ ઇઝ ઇક્વલ ટુ અંતર અપોન સમય, કે વી ઇઝ ઇક્વલ ટુ લેમડા અપોન ટી, એનું સૂત્ર છે અહીંયા। લેમડાને ધ્વનિ તરંગની તરંગ લંબાઈ કહે છે, જે આ લેમડા બતાવ્યો છે એને તરંગ લંબાઈ કહે છે। ધ્વનિ તરંગ દ્વારા આવર્તકાળ એટલે કે ટી છે, અને સમયમાં કાપેલ અંતર એટલે કે એનું સૂત્ર અહીંયા થશે વેગ બરાબર તરંગ લંબાઈ ગુણ્યા આવૃત્તિ।
હવે અહીંયા એક એક્ઝામ્પલ છે, આપણે સૂત્ર પરથી આપણે સોલ્વ કરી શકીએ છીએ. કોઈ ધ્વનિ તરંગની આવૃત્તિ 2 કિલોમીટર હર્ષ તથા લંબાઈ 35 સેન્ટીમીટર છે તો 1.5 કિલોમીટર અંતર કાપવા માટે કેટલો સમય લાગશે. એટલે કે આપણે સૂત્ર આ જ યુઝ કરવાનું છે, પણ અહીંયા આપણે સમય શોધવા કીધો છે. તો આવૃત્તિ V ઇઝ ઇક્વલ ટુ કિલોમીટર હર્ષ, 2 કિલોમીટર હર્ષ એટલે કે કલાક સુધી 2000 હર્ઝ આવૃત્તિ છે. હવે તરંગ લંબાઈ 35 સેન્ટીમીટર એટલે કે 0.35 લઈ શકાય, મીટર લઈ શકાય. આપણે તરંગ લંબાઈનું સૂત્ર છે તરંગ લંબાઈ ગુણ્યા આવૃત્તિ, તો બંનેને કાઉન્ટ કરતાં આપણાને અહીંયા આન્સર મળી જશે. હવે ધ્વનિની પ્રબળતા તથા તીવ્રતા વચ્ચેનો તફાવત આપણે જોવાનો છે. જુદા જુદા માધ્યમમાં ધ્વનિની ઝડપ, જુદા જુદા માધ્યમમાં ધ્વનિની ઝડપ, માધ્યમમાં ધ્વનિ એક ચોક્કસ ઝડપથી ગતિ કરે છે. ચોમાસામાં વાદળોની ગર્જનાનો અવાજ વીજળીના ચમકારા કરતાં થોડોક આપણે મોડો સંભળાય છીએ, હે ને? એટલે વરસાદનો અવાજ અને વીજળીનો ગર્જનાનો અવાજ આપણે થોડોક પાછળથી સંભળાય છે. આપણે નિષ્કર્ષ તારી શકીએ છીએ કે ધ્વનિનો વેગ પ્રકાશના વેગથી સાપેક્ષ બહુ જ ઓછો છે. ધ્વનિનો વેગ તે જ માધ્યમમાં પ્રસરણ પામે છે તેના ગુણધર્મ પર આધાર રાખે છે. કોઈ માધ્યમમાં ધ્વનિનો વેગ માધ્યમના તાપમાન પર આધાર રાખે છે. ધ્વનિની ઝડપ ઘનથી વાયુ અવસ્થા તરફ ઘટતી જાય છે. કોઈ માધ્યમમાં તાપમાન વધારતા ધ્વનિની ઝડપ વધે છે. ઉદાહરણ તરીકે ધ્વનિની હવામાં ઝડપ 331 કિલોમીટર પ્રતિ ઇન્વર્સ જેટલી એટલે કે 0 સેલ્સિયસ તાપમાને હોય, જ્યારે 22 સેન્ટીમીટર તાપમાને 344 મીટર પ્રતિ ઇન્વર્સ હોય. તો અહીંયા કોષ્ટકમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા અવસ્થા છે એટલે ઘન અવસ્થા, પ્રવાહી કે વાયુ એ વેગ માટે છે. પદાર્થ છે એટલે કે એલ્યુમિનિયમ છે, નિકલ કે સ્ટીલ છે, લોખંડ છે, પિત્તળ છે, આપણે એ પદાર્થો એટલે કે ધાતુઓ જોઈ શકીએ. એનો વેગ કેટલો થાય છે એ અહીંયા કોષ્ટકમાં બતાવી છે, તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને તમે એનું પાણીનું સમુદ્ર પર પ્રવાહીનું કેટલું છે, વાયુનું, હાઇડ્રોજનનું કેટલું છે, હેલિયમનું કેટલું છે તમે રીડ કરી શકો છો. ધ્વનિનું પરાવર્તન, કોઈ ઘન અથવા પ્રવાહી સપાટી પરથી ધ્વનિ અથડાઈને એવી રીતે પાછો વળે છે જેવી રીતે કોઈ રબરનો દડો દિવાલને અથડાઈને પાછો ફરે છે, હે ને? અહીંયા ઘન અવસ્થા અથવા પ્રવાહીમાં આપણે ધ્વનિનું પરાવર્તન કઈ રીતે થાય છે એ આપણે જોઈ શકીએ છીએ કે પડઘો પડવો એટલે કે રિટર્નમાં પાછું દિવાલ પર અથડાઈને પાછું રિટર્નમાં આપણને સવાબ અવાજ સંભળાય છે. પ્રકાશની જેમ ધ્વનિ પણ કોઈ ઘન કે પ્રવાહીની સપાટી પરથી પરાવર્તિત થાય છે. તે પરાવર્તનના બધા જ નિયમોનું પાલન કરે છે જેનો અભ્યાસ તમે અગાઉ કરી ચૂક્યા છો. ધ્વનિનો તરંગ એ સપાટી સાથે આપાત બિંદુ પાસે દોરે લંબ સાથે સમાન ખૂણો બનાવે છે. આ ત્રણેય એક સમતલમાં હોય છે. ધ્વનિ તરંગોના પરાવર્તન માટે મોટા આકારના અવરોધકો હોય છે. હવે અહીંયા પડઘા પર આપણે ધ્વનિનું પરાવર્તન કઈ ઘડિયાળ છે અને અહીંયા કાન છે. આ એક ટેબલ છે અને આ દિવાલ છે. અહીંયા કાન આવેલા હોય છે, અહીંયા ઘડિયાળ છે. હવે ધ્વનિનું પરાવર્તન કઈ રીતે થાય છે એ જોઈએ આપણે. એને પડઘો કહેવાય છે. જો આપણે યોગ્ય પરાવર્તન વસ્તુ જેવી કે ઊંચી ઇમારત અથવા પહાડની નજીક જોરથી બૂમ પાડીએ કે તાળી પાડીએ તો થોડા સમય પછી તે જ ધ્વનિ આપણને ફરી સંભળાય છે, હે ને? આપણે તો આનાથી બધા આપણે પરિચિત છીએ. આપણે આપણે આવું ઘણી વાર કર્યું છે. તમને સાંભળતા આ ધ્વનિને પડઘો કહે છે, હે ને? ફરીથી આપણે જે બોલીએ છીએ રિટર્નમાં થોડી વાર પછી તરત જ એનો આપણને પાછો અવાજ સંભળાય છે એટલે આપણે એને પડઘો કહીએ છીએ. આપણા મગજમાં ધ્વનિની સંવેદના લગભગ 0.1 સેકન્ડ સુધી રહે છે, હે ને? આપણા માઇન્ડમાં પડઘો સ્પષ્ટ રીતે સંભળાય તે
માટે મૂળ ધ્વનિ અને પરાવર્તિત ધ્વનિ વચ્ચે ઓછામાં ઓછો 0.1 સેકન્ડનો સમયગાળો ચોક્કસ હોવો જોઈએ. જો આપણે આપેલ તાપમાન કે 22 સેલ્સિયસ તાપમાન પર ધ્વનિનો વેગ 344 મીટર પ્રતિ સેકન્ડ લઈએ તો ધ્વનિનો અવરોધ સુધી જવા તથા પરાવર્તન પછી શ્રોતા સુધી પહોંચવા વાળો સમય માટે સમયગાળો 0.1 સેકન્ડ જેટલો ઓછો હોવો જોઈએ, હે ને. એટલે સાંભળનાર માટે 0.1 સેકન્ડ કે તેથી થોડો ઓછો હોવો જોઈએ તો એ સ્પષ્ટ રીતે સાંભળી શકશે. શ્રોતાથી પરાવર્તક સપાટી સુધી જવા માટે તથા પાછા ફર આવવા માટે ધ્વનિ દ્વારા કપાયેલ અંતર ઓછામાં ઓછું 344 મીટર પ્રતિ સેકન્ડ ક્રોસ 0.1 સેકન્ડ બરાબર 34.4 મીટર હોવું જોઈએ. આમ પડઘો સ્પષ્ટ સાંભળવા માટે અવરોધકનું ધ્વનિ સ્ત્રોતથી લઘુત્તમ અંતર ધ્વનિએ કાપેલ કુલ અંતરથી અડધું કે તેથી 17.2 મીટર હોવું જોઈએ. આ અંતર હવાના તાપમાન સાથે બદલાય છે કારણ કે તાપમાન સાથે ધ્વનિનો વેગ પણ બદલાય છે. ધ્વનિના વારંવાર થતા પરાવર્તનના કારણે આપણે એકથી વધારે વખત પડઘા સાંભળી શકીએ છીએ. વાદળોના ગડગડાટનો ધ્વનિ પણ ઘણીવાર પરાવર્તક સપાટીઓ કરે છે. વાદળો તથા જમીન પરથી વારંવાર પરાવર્તન સ્વરૂપે આપણાને ફળ સ્વરૂપે પ્રાપ્ત થાય છે. હવે આપણે અનુકરણ જોઈએ. કોઈ મોટા ઓરડામાં ઉત્પન્ન થતો ધ્વનિ દિવાલો પરથી વારંવાર પરાવર્તન પામવાના કારણે લાંબા સમય સુધી જળવાઈ રહે છે. જ્યાં સુધી તેની તીવ્રતા ઓછી ન થાય આ વારંવાર પરાવર્તનના કારણે પ્રબળ ધ્વનિ બને છે તેને અનુકરણ કહેવાય છે. કેમ કે લોંગ ટાઈમ સુધી રહે. કોઈ સભાખંડ મંડપ કે મોટા હોલમાં વધારે પડતું અનુકરણ અનિચ્છનીય હોય છે. અનુકરણ ઓછું કરવા માટે હોલની છત પર તથા દિવાલો પર ધ્વનિ શોષક પદાર્થો જેવા કે દબાવેલ ફાઇબર બોર્ડ, રફ પ્લાસ્ટર અથવા પડદા લગાવવામાં આવે છે. સીટોના પદાર્થની પસંદગી પણ તેના ધ્વનિના શોષકના ગુણોને આધારે કરવામાં આવે છે. હવે હવે સેકન્ડ એક્ઝામ્પલ આપ્યું છે, આપણે એનું સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ કે એક વ્યક્તિ એક દેખળ પાસે તાળી પાડે છે તો તેને 2 સેકન્ડ બાદ તેનો પડઘો સંભળાય છે. જો ધ્વનિનો વેગ 346 મીટર પ્રતિ સેકન્ડ લઈએ તો દેખળ અને વ્યક્તિ વચ્ચેનું અંતર કેટલું છે એ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અંતરનું સૂત્ર પણ આપણે જોયું છે કે ધ્વનિનો વેગ એટલે કે V 346 મીટર પ્રતિ ઇન્વર્સ છે. પડઘો સાંભળવા માટે લીધેલ સમય કેટલો છે તો 2 સેકન્ડ છે. અહીંયા ધ્વનિ દ્વારા કપાયેલ અંતર કેટલું છે તો અંતર તો આપણે શોધવાનું છે. એટલે કે આપણે અહીંયા સૂત્રને U=T એટલે કે અહીંયા આપણને શું વેગ આપેલો છે અને સમય આપેલો છે તો બંનેને આપણે ક્રોસ કરી દઈશું. 346 મીટર પ્રતિ ઇન્વર્સ ક્રોસ 2 સેકન્ડ એટલે કે આ બંનેનું આપણે ગુણાકાર કરીએ તો આપણને શું જવાબ મળે છે, 1730 મીટર મળે છે. જો 2 સેકન્ડમાં ધ્વનિ દેખળ તથા વ્યક્તિ વચ્ચેનું બમણું અંતર કાપશે તો દેખળ અને વ્યક્તિ વચ્ચેનું અંતર કેટલું એના ભાગ્યા આટલા કરી દઈશું તો આપણને સાચો આન્સર અહીંયા પ્રાપ્ત થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આ વિડીયો આપણે સ્ટોપ રાખીશું. નેક્સ્ટ વિડીયોમાં ધ્વનિના ગુણક અને પરાવર્તનના ઉપાયો વિશે આપણે ચર્ચા કરીશું. ત્યાં સુધી તમે બરાબર આ વિડીયોને જોઈ લો અને એના 10 MCQ મૂક્યા છે ગૂગલ ક્રાઇમ પર, તો તમે બરાબર જોઈ લેજો અને આના આન્સર પણ ત્યાં મળી જશે તમને. એટલે અને ધ્વનિના સૂત્રો અને વેગ અને પડદો આપણે ફરી અગાઉના લેક્ચરમાં એના વિશે થોડું ફરીથી ચર્ચા કરીશું. ત્યાં સુધી તમે આટલું સ્ટડી કરો. ઓકે, થેન્ક યુ, બાય બાય, ટેક કેર.